પાવર ટ્રીલર વેચવાનું છે, શિંગડાવાળું ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. રાજેશભાઈને વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી મળશે. સાવ ઓછી કિંમતમાં વેચી દેવાનું છે આ પાવર ટ્રીલર અને સાચવેલું કંપની કન્ડિશનમાં પાવર ટ્રીલર છે. આ ટોટલ માહિતી મળશે વિડીયોની અંદર. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાવર ટ્રીલર વેચવાનું છે, શિંગડાવાળું ટ્રેક્ટર. કંપની છે ગ્રોવેક્સ કંપનીનું આ પાવર ટ્રીલર છે અને મોડલ છે 2017ના મોડલનું. 2017ના મોડલનું આ પાવર ટ્રીલર જોવા મળશે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં પાવર ટ્રીલર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન કમ્પ્લીટ છે, ફૂલ જવાબદારી. લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, ક્યાંય પણ સડો નથી અને સાવ ઓછું ચલાવેલું છે. બિલકુલ ઓછામાં ઓછો યુઝ થયેલો છે આ પાવર ટ્રીલરનો. રૂબરૂ સ્થળ ઉપર જઈ પાવર ટ્રીલર રૂબરૂ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પાવર ટ્રીલરના માલિક રાજેશભાઈનો પહેલા કોન્ટેક કરજો. રાજેશભાઈનો નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ વિડીયોની અંદર મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. તાત્કાલિક વેચવાનું છે, અમુક જ ટાઈમની અંદર પાવર ટ્રીલર વેચાઈ જશે, તો રાજેશભાઈનો તાત્કાલિક કોન્ટેક કરજો. ક્યાંય પણ તમને ફોલ્ટ જોવા નહીં મળે. પાવર ટ્રીલરની અંદર એન્જિન એકદમ સારું છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં. બાકી કિંમતની વાત કરું તો માત્ર 90,000માં આ પાવર ટ્રીલર વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. પાવર ટ્રીલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ પાવર ટ્રીલર તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર અને ચારદીકા ગામે જોવા મળશે. પાવર ટ્રીલર લેવાનું હોય તો રાજેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા નંબર આવે, તમારા વોટ્સએપ નંબર છે, હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી પાવર ટ્રીલર લઈ શકશો. વિડીયો નીચે રાજેશભાઈ નામ 9956 વાળા નંબર પર ફોન કરી અને આ શિંગડાવાળું ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.